હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મૈસૂર મસાલા ડોસા માટે મૈસૂર ચટણી। તો એ માટેની સામગ્રી જોઈ લઈએ। તો મૈસૂર ચટણી માટે મેં અહીંયા લીધા છે કાશ્મીરી લાલ મરચાં, જે વધારે તીખા નથી હોતા, બસ કલર માટે જ હોય છે। તો આ મેં 5 પીસ લીધા છે। એક નાની સાઇઝનું ટામેટું ઝીણું સમારેલું, 6 લસણની કળી, સ્વાદ મુજબ મીઠું અને 1 મોટી ચમચી જેટલી ચણાની દાળ। જો ચણાની દાળ ના હોય તો તમે 2 મોટી ચમચી જેટલા દાળિયા પણ લઈ શકો છો। તો સૌથી પહેલાં મિક્સીના જગમાં આપણે આ મરચાં નાખી દઈશું। ટામેટાં પણ નાખી દઈશું, લસણની કળી પણ નાખી દઈશું, ચણાની દાળ પણ નાખી દઈશું અને અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું। તો હવે જરૂર મુજબનું પાણી નાખીને આપણે આને પીસી લેવાનું છે। પાણી થોડુંક ઓછું જ નાખો, કારણ કે આપણે આમાં ટમાટર નાખ્યા છે। તો મેં આમાં બસ 2 ચમચી જેટલું પાણી નાખ્યું છે। તો હવે આને આપણે પીસી લેશું। તો આ ચટણી મેં પીસી લીધી છે। તમે જોઈ શકો છો કે કાશ્મીરી લાલ મરચું નાખવાના લીધે ચટણીનો કલર કેટલો સરસ આવ્યો છે। તો હવે આને આપણે આ બાઉલમાં કાઢી લેશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી મૈસૂર ચટણી। તમે જ્યારે પણ મૈસૂર મસાલા ડોસા બનાવો તો આ ચટણી એના પર ચોક્કસ એપ્લાય કરો, એ ખૂબ જ ટેસ્ટી હોય છે। મૈસૂર મસાલા ડોસાની રેસીપી તમે ચાહો તો મારી ચેનલ પર જોઈ શકો છો। એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। જો તમારે મારું આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે।